જેતપુર તાલુકાના રેસમણી ગાલોડ ગામે 70 ગાયોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી। જેતપુર તાલુકાના રેસમણી ગલોલ ગામે 70 જેટલી ગાયોને ફૂડ પોઈઝનિંગની અસર થવા પામેલ હતી। તાલુકાના વેટરનરી ડોક્ટરની ટીમો ખડે પગે સારવાર માટે લાગી ગઈ હતી। બનાવની વિગત મુજબ જેતપુર તાલુકાના રેસમણી ગલોલ ગામે કામધેનુ ગૌશાળાની 230 જેટલી ગાયો ચારિયાન માટે ગામના ગૌચરમાં ગઈ હતી, ત્યારે સાંજે ચરીને પાછી ફરતા 70 જેટલી ગાયોને શરીરે ગુમડા જેવા ધીમચા જોવા મળ્યા હતા અને ઘણી બધી ગાયો ઊભા ઊભા જમીન પર પડી જતી હતી, જેને જોતાં જ ગૌશાળાના પ્રમુખે ડોક્ટરને બોલાવ્યા હતા અને પ્રાથમિક તપાસ બાદ ફૂડ પોઈઝનિંગ એવું કારણ સામે આવ્યું હતું। અમારે ગૌશાળાની ગાયોને 5:30-6 અંદર પોઈઝનની અસર થઈ ગઈ હતી, સીમમાં સરવા ગઈ અને તાત્કાલિક ડોક્ટરોની ટીમને જાણ કરી અમારા આખા જેતપુર તાલુકાના ડોક્ટરો બધા તાત્કાલિક આવી ગયા। એ દરમિયાન તાત્કાલિક સારવાર થઈ ગઈ એટલે અત્યારે ગાયોની બધાને આરામ થઈ ગયો અને સારું થયું। બધા માણસો ભેગા થઈ ગયા અને ધન્યવાદ ડોક્ટરોને કે ડોક્ટરોએ તાત્કાલિક સારવાર આપી અને ગાયોને હાજી કરી દીધી। અહીંથી 5:45-6 આસપાસ મને ફોન આવ્યો એટલે મેં રૂપા પર સાહેબને ફોન કર્યો કે આ રીતની પોઝિશન છે અને રેસમરી ગૌશાળામાં પ્રમુખનો ફોન આવ્યો હતો અને આ રીતનું છે, તો મને એને ઓર્ડર કર્યો તું જા જો હું પોઝિશન છે પછી મને કે પછી હું અહીં આવ્યો જોયું એટલે મેં સાહેબને ફોન કર્યો કે સાહેબ પોઈઝનિંગ જેવું લાગે છે, તમે ટીમ લઈને તાત્કાલિક આવો એટલે એ પરબારા ટીમ લઈને અને 1/2 કલાકની અંદર આવી ગયા અને અહીંયા ગાયોને 60-230 જેટલી ગાયો છે, જેમાંથી 60-70 જેટલી ગાયોને પોઈઝનિંગની અસર હતી એટલે બાટલાને એની જે કંઈ સારવાર આવે એ રૂપાપરા સાહેબને સાવલિયા સાહેબને આવ્યા હતા અને એ બધી સારવાર કમ્પ્લીટ કરી દીધી છે। રિપોર્ટર સુરેશ ભાલિયા, લોક ફરિયાદ ન્યૂઝ, જેતપુર।